નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચાણક્ય વિદ્યાલયમાં. ધોરણ છ વિષય ગણિત પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણ. ગુણોત્તર અને પ્રમાણ આપણે સમજતા પહેલાં તેની સમજૂતી છે તે સમજી લઈએ. ગુણોત્તર છે એ ભાગાકાર દ્વારા દર્શાવાતી બે બાબતોની સરખામણી છે. ગુણોત્તર એટલે શું? તો કે ગુણોત્તર છે એ ભાગાકાર દ્વારા દર્શાવાતી બે બાબતોની સરખામણી છે. ગુણોત્તરને આપણે ભાગાકાર દ્વારા દર્શાવી શકીએ. અને કેટલી રાશિ હોય એમાં? તો કે ઉપર અને નીચે. ત્યારબાદ એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહેવાય. તો ગુણોત્તર કોને કહેવાય? તો કે એક સંખ્યા છે એ બીજી સંખ્યા કરતાં કેટલા ગણી એટલે કે ગુણાકારમાં કે કેટલામાં ભાગની છે એટલે કે ભાગાકારમાં, તો એ દર્શાવતી સરખામણીને શું કહેવાય? તો કે ગુણોત્તર. ગુણોત્તર માટે બંને માપના એકમ છે એ સરખા હોવા જોઈએ. જો આપણે ગુણોત્તર શોધતા હોય તો બંને માપના એકમ છે એટલે કે ઉપરનો અને નીચેનો એકમ છે બે કેવા હોવા જોઈએ? તો કે સરખા હોવા જોઈએ. ત્યારબાદ ગુણોત્તર માટે બંને માપમાંથી એક પણ માપ શૂન્ય ન હોવું જોઈએ. તો આપણે ગુણોત્તર શોધતા હોય તો આપણે એક પણ માપ છે એ શૂન્ય ન હોવું જોઈએ, એટલે કે અંશ અથવા તો છેદમાંથી એક પણ માપ છે એ શૂન્ય હોવું જોઈએ નહીં. જો અહીં 4 ના છેદમાં 16 છે તો 4 છે એ અંશ છે અને 16 છે એ છેદ છે. અને લખી શેમ શકાય? તો કે 4 ના છેદમાં 16. તો આમાંથી એક પણ માપ છે એ શૂન્ય ન હોવું જોઈએ. અહીંયા જો ગુણોત્તરને અંશના છેદમાં છેદ સ્વરૂપે કે અંશ જેમ છેદ સ્વરૂપે દર્શાવાય. જો અહીંયા બે ટપકાની નિશાની છે એને શું કહેવાય? તો કે જેમ. હવે અહીં 4 છે એ અંશ છે ને 16 છે એ છેદ છે. ત્યારબાદ ગુણોત્તરનું પદ હંમેશા અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં જ દર્શાવાય. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે શું? તો કે એનું ટૂંકું સ્વરૂપ. એટલે કે 4 ના છેદમાં 16 તો એના જેટલા છેદ ઉડતા હોય ને એટલા ઉડાડવાના, બરાબર? એટલે 4 ના છેદમાં 16 એટલે 4 × 4 ને ચોક્કસ ચોક્કસ 16 એટલે 1 ના છેદમાં 4. તો આ 1 ના છેદમાં 4 છે એ 4 ના છેદમાં 16 નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ છે. ગુણોત્તરને કોઈ એકમ હોતો નથી. આપણે ગુણોત્તર શોધતા હોય તો ગુણોત્તરને એક પણ એકમ હોતો નથી. ગુણોત્તર દર્શાવતી વખતે હંમેશા પહેલી સંખ્યા છે અંશમાં, એટલે કે જો 4 ના 4 જેમ 16 હોય તો પહેલી સંખ્યા અંશમાં અને બીજી સંખ્યા છેદમાં લખવાની, બરાબર? ત્યાર પછી જો આપેલા બે ગુણોત્તરો સરખા હોય તો તેમાં રહેલી ચારેય સંખ્યાઓ પ્રમાણમાં છે એમ કહેવાય. હવે જો તમને બે ગુણોત્તર આપેલા હોય, 1 ને 6 નો ગુણોત્તર તો કે 1:6, 2 ને 12 નો ગુણોત્તર તો કે 2 ના છેદમાં 12 એટલે 1:6. તો જો આ 2 નો ગુણોત્તર છે એ 1:6 આવ્યો એટલે કે આ 2 ગુણોત્તર છે એ કેવા છે? તો કે પ્રમાણમાં છે. 1, 6, 2 ને 12 છે એ કેવા છે? તો કે પ્રમાણમાં છે. ટૂંકમાં એને કેવી રીતના લખાય? તો કે 1:6 પ્રમાણમાં 2:12 એટલે કે 1:6 અને આ નિશાની છે એ પ્રમાણની છે અને 2:12 છે એ પ્રમાણમાં છે. ત્યારબાદ પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરું. તો 20 એ 4 ના ખાલી જગ્યા ગણા છે. તો 20 એ 4 ના 5 ગણા છે એટલે કે 20 નો આપણે 4 નું, બરાબર? એટલે કે 4 નો આપણે કેની હારે ગુણાકાર કરીએ તો 20 આવે? તો કે 5 હારે, એટલે કે 4 ના 20 છે એ 4 ના શું છે? તો કે 5 ગણા. ત્યારબાદ 6 એ 48 નો ખાલી જગ્યામાં ભાગ છે એટલે કે 48 ભાગ્યા 6 કરો, ભાગ એટલે ભાગાકાર, બરાબર? 48 ભાગ્યા 6 કરો એટલે જવાબ શું આવે? તો કે 8. 8 અને 12 નો ગુણોત્તર તો 8 ને 12 નો ગુણોત્તર શું થાય? તો કે 8 ના છેદમાં 12. છેદ ઉડતા હોય એટલે ઉડાડી લેવાના, જવાબ આવે 2:3. ત્યાર પછી 15 કિલોગ્રામ અને 20 કિલોગ્રામનો ગુણોત્તર તો 15 કિલોગ્રામ ને 20 કિલોગ્રામનો ગુણોત્તર એટલે 15 ના છેદમાં 20. શું કામ? તો કે પહેલું હોય અંશમાં લખવાનું, બીજું હોય છેદમાં લખવાનું. 15 ના છેદમાં 20 એટલે 3:4. કિલોગ્રામ છે એ કટ થઈ જાય. પછી છે 2:5 ને 4:10 છે એ ખાલી જગ્યામાં, તો એ પ્રમાણમાં છે. જો આનો 2 નો કરીએ તો ગુણોત્તર 2:5 આવે ને આ 2 નો કરીએ તો પણ ગુણોત્તર કેટલા આવે? તો કે 2:5. ત્યાર પછી ગુણોત્તર દર્શાવવા માટે બંને માપના એકમો છે એ કેવા હોવા જોઈએ? તો કે સરખા હોવા જોઈએ. આપણે સમજૂતીમાં સમજો કે ગુણોત્તર દર્શાવવો હોય તો બંને માપના એકમો છે એ કેવા હોવા જોઈએ? તો કે સરખા. ત્યારબાદ ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યા 1 છે તો 1 ની વ્યસ્ત સંખ્યા 1 છે, બરાબર? આ પ્રશ્ન છે એ બધે પૂછાય ગણિતમાં. ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યા 1 છે તો હંમેશા યાદ રાખવાનું કે 1 ની વ્યસ્ત સંખ્યા 1 છે. ત્યારબાદ ખાલી જગ્યાની વ્યસ્ત સંખ્યા ન મળે તો 0 હોય એની વ્યસ્ત સંખ્યા મળે નહીં. 18 ના છેદમાં 30 નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ તમારે છેદ ઉડાડીને લખવાનું છે. ત્યારબાદ 11, 12 છે એ 8 ના છેદમાં 20 અને અહીંયા 30 તો 8 ના 8 બરાબર તો બોક્સમાં આવશે 12. ત્યારબાદ 24 ના છેદમાં 28 ને 28 18 ના છેદમાં 21. ત્યાર પછી
પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. પેલું છે, 8 ના 7 ગણા ખાલી જગ્યા થાય તો ગણા એટલે ગુણાકાર કરવાનો, એટલે કે 8 7 56, તો અહીં જવાબ આવશે 56. ત્યાર પછી 40 નો 5મો ભાગ ખાલી જગ્યા છે તો ભાગ હોય એટલે ભાગાકાર, 40 ભાગ્યા 5 કરો એટલે જવાબ આવશે 8. ત્યાર પછી 42 પૈસા અને 35 પૈસાનો ગુણોત્તર, તો 42 પૈસા અને 35 પૈસાનો ગુણોત્તર એટલે આપણે શું કરવાનું, 42 પૈસા છે એ ઉપર લખવાના ને 35 પૈસા છે નીચે લખવાના, ત્યારબાદ 42 ને 35નો છેદ ઉડાડી દેવાનો એટલે 6 જેમ 5. પ્રશ્ન નંબર 5, રૂપિયા 32 અને 16 કિલોગ્રામનો ગુણોત્તર તો ન મળે, શું કામ? કારણ કે બંનેના એકમો છે, બે રાશિ છે, તેના એકમો છે એ કેવા છે, તો કે જુદા જુદા છે, તેથી આનો એક ગુણોત્તર છે એ મળે નહીં. ત્યારબાદ 5 જેમ 8નો વ્યસ્ત ગુણોત્તર ખાલી જગ્યા, 5 જેમ 8નો વ્યસ્ત ગુણોત્તર શું થાય, તો કે 5 જેમ 8 એટલે એનું વ્યસ્ત એટલે ઊંધું, એટલે 8 ના છેદમાં 5, અથવા તો 8 જેમ 5 પણ તમે લખી શકો. ત્યારબાદ 60 ના છેદમાં 80નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ખાલી જગ્યા છે, તો 60 ના છેદમાં 80નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે 60 ના છેદમાં 80, આ મીંડું મીંડું ઉડી ગયા, છેદ ઉડતા હોય ત્યાં સુધી ઉડાડવાના એટલે આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ મળે, એ મળ્યું 3 ના છેદમાં 4. ત્યારબાદ 11મો પ્રશ્ન, ગુણોત્તરને ખાલી જગ્યા ન હોય, તો ગુણોત્તરને શું ન હોય, તો કે ગુણોત્તરને એકમ હોતા નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 12 છે એ તમારે જાતે કરવાનો છે. પ્રશ્ન નંબર 3, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને એનો જવાબ આપણે બોક્સમાં લખવાનો છે. તો પેલું છે, 60 પૈસા અને 2 રૂપિયાનો ગુણોત્તર, તો જો અહીંયા બંનેના રાશિ છે 60 અને 2, એના એકમ છે કેવા આપેલા છે, તો કે જુદા જુદા, અહીંયા પૈસા છે ને અહીંયા શું છે, તો કે રૂપિયા છે, તો આપણે રૂપિયાને પૈસામાં ફેરવવા હોય તો 1 રૂપિયો બરાબર કેટલા થાય, તો કે 100 પૈસા, તો 2 રૂપિયા બરાબર કેટલા થાય, તો કે 2 × 100 એટલે 200 પૈસા. હવે તમારે ગુણોત્તર શોધવો હોય તો 60 પૈસા અને બીજો કહેવાનું ગોતવાનું, તો કે 200 પૈસા, તો કે 60 ના છેદમાં 200, મીંડું મીંડું ઉડી ગયું, 6 ના છેદમાં 20 એટલે 10 2 20 અને 3 2 6 એટલે જવાબ આવ્યો 3 ના છેદમાં 10 એટલે 3 જેમ 10, અને જવાબ આવશે ડી 3 જેમ 10. બરાબર, પહેલાં તમારે રૂપિયાને પૈસામાં ફેરવી લેવાનું, ત્યારબાદ જ ગુણોત્તર શોધવાનો છે, કારણ કે ગુણોત્તર શોધતા વખતે બંને રાશિના એકમો છે એ સરખા હોવા જોઈએ. ત્યારબાદ 12 પેનની કિંમત 60 રૂપિયા હોય તો 5 પેનની કિંમત કેટલી, તો 12 પેનની કિંમત 60 હોય તો 1 પેનની કિંમત કેટલી થાય, તો કે 5 રૂપિયા. બરાબર, 12ની 60 હોય તો 1ની કેટલી થાય, તો કે 60 ના છેદમાં 12 એટલે 5 રૂપિયા, તો 5 પેનની કેટલી થાય, તો કે 25 એટલે જવાબ આવશે અહીં એ 25. ત્યારબાદ 7 એ 28ના ખાલી જગ્યા ગણ, ખાલી જગ્યા છે તો 7માં કેટલા આપણે નાખીએ તો 28 થાય ગુણાકારમાં, તો કે 4 ગણા. 7 એ 28નો ખાલી જગ્યા છે તો એનો 28નો ચોથો ભાગ છે. બરાબર, અહીં તમને પૂછ્યું 7 એ 28નો ખાલી જગ્યા છે એટલે ભાગ આવશે. બરાબર, ત્યાર પછી છે 3 જેમ 4 અને ખાલી જગ્યા સમાન ગુણોત્તરો છે, તો આ બધા જેટલા આપ્યા છે ને એને તમારે છેદમાં લખી અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કાઢવાનું. જો 3 જેમ 4 આવશે તો એ તમારો સમાન ગુણોત્તર થાય, તો અહીંયા આવશે 9 ના છેદમાં 12, શું કામ, કારણ કે 9 ના છેદમાં 12 કરી તો 3 3 9 અને 3 4 12, તેથી 3 3 ઉડી જાય એટલે 3 ના છેદમાં 4, તો જવાબ આવ્યો 3 ના છેદમાં 4. ત્યાર પછી છે 42 એ 6ના ખાલી જગ્યા ગણા છે, તો 42 છે એ 6ના શું છે, તો કે 6નો કેની વાર ગુણાકાર કરે તો 42 આવે, તો કે 7 વડે, અને જવાબ આવશે બી. ત્યારબાદ પ્રશ્ન નંબર 8 છે એ તમારે જાતે કરવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તેમાં પહેલું, પી જેમ ક્યુ પ્રમાણમાં એમ જેમ એન હોય તો પી એન બરાબર ક્યુ એમ. બરાબર, એટલે કે પીના છેદમાં ક્યુ ને એમના છેદમાં એન, એટલે કે 2નો ચોકડી ગુણાકાર થશે તો 2 બરાબર થશે, અહીં આવશે સાચું. ત્યારબાદ 7 જેમ 8 અને 8 જેમ 7ના સમાન ગુણોત્તરો છે, તો જો 7 જેમ 8 અને 8 જેમ 7, તો આ બે સમાન ગુણોત્તર છે, તો કે ના, ઉપર 7 ને નીચે 8, અહીંયા ઉપર 8 ને નીચે 7 એટલે અહીંયા આવશે રોંગ. 6 જેમ 7 ને 12 જેમ 13 પ્રમાણમાં છે તો અહીંયા આવશે ખોટું, શું કામ, કારણ કે
6:7 અને 12:13ના કોઈ દિવસ ભાગ ઉડે નહીં, તેથી આ બે છે એ પ્રમાણમાં નથી. રૂપિયા 50 અને 100 મીટરનો ગુણોત્તર 1:2 છે. તો અહીંયા જોઉં તમે, 50ની પાસે એકમ આપ્યો રૂપિયામાં અને 100ની પાસે એકમ આપ્યો મીટરમાં, તો આ બંનેના કોઈ દિવસ ગુણોત્તર મળે નહીં, તેથી અહીંયા આવશે ખોટું. ત્યારબાદ માતાની ઉંમર અને પુત્રીની ઉંમરનો ગુણોત્તર 2:5 ન હોઈ શકે, તો અહીંયા આવશે સાચું, કારણ કે 2:5 હોઈ શકે નહીં. માતા કોઈ દિવસ પુત્રીથી નાની હોઈ શકે નહીં. ત્યાર પછીના 6, 7, 8 છે એ તમારે જાતે કરવાના છે. પ્રશ્ન નંબર 5, નીચેના ગુણોત્તરો શોધો. તો સૌ પ્રથમ તો આપણે ગુણોત્તર શોધવો હોય તો આપણે તેની બંનેના એકમો છે એ સરખા હોવા જોઈએ. જો એકમ સરખા ન હોય તો આપણે એકમ છે એ સરખા બનાવવા પડે. તો અહીંયા આપ્યું 30 મિનિટ અને 1.5 કલાક, તો આપણે કલાકને છે મિનિટમાં ફેરવીએ. તો તમે જાણો છો કે 1 કલાક બરાબર કેટલા થાય, તો કે 60 મિનિટ. તો 1.5 કલાક બરાબર કેટલા થાય, તો કે 1.5 ગુણ્યા 60, છેદમાં 1 લખો કે ન લખો ચાલો. હવે અહીં પોઈન્ટ પછી એક બિંદુ છે તો એ આપણે હટાવી દઈએ, તો નીચે કેટલા આવશે, તો કે 10 ગુણ્યા 60 ના 60 એમ. હવે અહીંયા એક બિંદુ ઉડી ગયો એટલે 15:6 90, પણ 100 મિનિટ એટલે કે 1.5 કલાક એટલે કેટલી થાય, તો કે 90 મિનિટ. હવે તમારે ગુણોત્તર શોધવાનો છે, તો ગુણોત્તર એટલે હવે તમારે ગુણોત્તર શોધવો હોય તો 30 મિનિટ અને કેનો શોધવાનો, તો કે 90 મિનિટનો લખવાનું. કે 30 મિનિટ જો પહેલાં પહેલું હોય એ જ લખવાનું, ત્યારબાદ 1.5ના કેટલા આવ્યા, તો કે 90, એ નીચે લખવાના 90 મિનિટ. મિનિટ મિનિટ છે એ ઉડી જાય બરાબર, એટલે 30 ના છેદમાં 90 એટલે મીંડું ઉડી જાય. તો 3 ના છેદમાં 9 એટલે 3 × 3 અને 3×3 9 એટલે 3×3 ઉડી જાય. તો જવાબ શું આવ્યો, 1 ના છેદમાં 3 અથવા તો 1:3. જો અહીં ખાસ ધ્યાન રાખવાનું કે ગુણોત્તરને એકમ હોતો નથી, એટલે જો અહીંયા ગુણોત્તર છે 1:3 એ બરાબર મિનિટ છે એ અહીંયા ઉડી. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, 75 પૈસા અને 2 રૂપિયાનો ગુણોત્તર. હવે તમે જાણો છો કે પૈસા અને રૂપિયા બંને કેવી છે, તો કે જુદી રાશિ છે. તો આપણે જુદી રાશિ હોય, જુદા એકમો છે, તો આપણે 2 જુદા એકમો હોય તો એને આપણે પહેલાં છે એ સરખા કરી લઈએ. તો તમને ખબર છે કે 1 રૂપિયો બરાબર 100 પૈસા, તો 2 રૂપિયો બરાબર કેટલા થાય, તો કે 2 × 100 બરાબર 200. તો હવે કેમાં થઈ જશે આ 200, તો કે પૈસામાં કન્વર્ટ થઈ જશે. શું કામ, કારણ કે આપણે રૂપિયામાંથી કેમાં કરવું છે રૂપાંતર, તો કે પૈસામાં. તો અહીંયા આપણે હવે ગુણોત્તર શોધવો હોય, તમારે લખવાનું કે ગુણોત્તર બરાબર 75 પૈસા છેદમાં 200 પૈસા બરાબર. બે સરખા હોય એકમ તો જ તમને ગુણોત્તર મળે. તો અહીંયા 75 પૈસા ને 200 પૈસા, તો પૈસા ઉડી જાય. અને 25×3 75 અને 25×8 200, એટલે 25 25 છે એ કટ થઈ જાય ને 3 ના છેદમાં 8 અથવા તો 3:8. તો અહીંયા જવાબ મળ્યો 3:8 બરાબર. એટલે જો ગુણોત્તર છે એટલે એને એકમ હોતો નથી બરાબર, એટલે 3:8 આપણે લઈએ. ત્યાર પછી છે 5, 400 ગ્રામ અને 2.4 કિલો. તો અહીંયા જો ગ્રામ અને કિલોગ્રામ છે બંને જુદા જુદી એકમો છે, તો આપણે પહેલાં એકમ છે એ સરખા કરી લઈએ તો જ ગુણોત્તર મળે. આપણે કિલોગ્રામને ગ્રામમાં ફેરવવું હોય તો 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, તો 2.4 કિલોગ્રામ બરાબર, તો કે 2.4નો આપણે કેની વડે ગુણાકાર કરવાનો 1000 વડે. તો 24માંથી આપણે 2.4માંથી આપણે મીંડું હટાવીએ તો પોઈન્ટ પછી 1 આંકડો છે, તો 1 આંકડો હટે એટલે 10 ગુણ્યા 1000, 1 મીંડું ઉડી જાય એટલે જવાબ આવ્યો અહીંયા 2400. શું, તો કે ગ્રામ. હવે આપણે ગુણોત્તર શોધવો હોય તો કેનું શોધવાનું, તો કે આ 9 રકમ આવી એનો ગ્રામવાળાનું બરાબર. એટલે 400 ગ્રામ છેદમાં 2400 ગ્રામ, ગ્રામ ઉડી જાય, માંથી 2 મીંડા પણ ઉડી જાય, 4×6 24, 4×4 પણ ઉડી જાય, તો ઉપર વધ્યો 1 નીચે વધ્યો 6 એટલે 1:6, તો આનું ગુણોત્તર મળે 1:6. જો અહીં ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા જવાબ 6 ન આવે. શું કામ, કારણ કે ઉપર કાંઈ ન વધે તો શું વધે, તો કે 1. એટલે 5મા દાખલામાં ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી 6ઠો દાખલો છે એ તમારે જાતે કરવાનો છે.